हेलो फ्रेंड्स, वेलकम टू JEE मेन स्ट्रेट लाइन पार्ट वन। लास्ट सेशन नी अंदर आपणे क्लासरूम स्टडीज नी अंदर स्ट्रेट लाइन चैप्टर नी शुरुआत करी, एना आपणे 11 के 12 क्वेश्चन्स नी वात करेली, राइट। तो आजना सेशन में आपणे एना आगळ कंटीन्यू करिए, बट सौथी पहला जो चैनल सब्सक्राइब करवानुं बाकी होय तो सब्सक्राइब करजो, के जेथी अने बेल आइकन पर क्लिक करवानुं भूलता नहीं, कि जेथी फर्धर विडियोज माटे तमने नोटिफिकेशन मळती रहे। ओके, सो स्टार्ट करिए आजनो सेशन। सो आजना सेशनों जो फर्स्ट क्वेश्चन है नंबर 5, सॉरी, सो फिफ्थ नंबर नी अंदर क्वेश्चन समझो कि त्रिकोणना त्रण शिरोबिंदुओं तमने आप्या छे, राइट। एने आपणे नाम आपी दईए, धारो कि ए ऑफ 21, बी ऑफ 52 अने सी ऑफ 44। तमारे आ त्रण शिरोबिंदुमांथी सामेनी बाजू पर दोरेला लंबनी लंबाई शोधवी छे। हवे थोड़ो लेंथी क्वेश्चन बने, बराबर, पण करवू शुं होय पहेला, तो तमारे ए बी बी सी अने ए सी त्रणेना याम शोधी लेवा पड़े, एटले रेखाना समीकरण शोधी लेवा पड़े। एटले धारो कि हुं अहींया त्रिकोण बनावी दऊं ए बी अने सी, तो एमांथी बी सी पर दोरेला लंबनी लंबाई शोधवी छे, बीमांथी ए सी पर दोरेला लंबनी लंबाई अने सीमांथी ए बी पर दोरेला लंबनी लंबाई आપણે શોધવી છે। તો સૌથી પહેલું કામ આપણે એવું કરી શકીએ કે પહેલાં આપણે ત્રણેય રેખાઓના સમીકરણ શોધી લઈએ। તો થોડું ક્વિક સેશનની અંદર બી સી, तो रेखा बी सी नु समीकरण वाई माइनस वाई वन अपॉन वाई टू माइनस वाई वन इक्वल्स एक्स माइनस एक्स वन अपॉन एक्स टू माइनस एक्स वन। तो आना पर तमने वाई माइनस फोर बाय माइनस टू इक्वल्स एक्स माइनस फोर बाय वन, तो वाई माइनस फोर इज इक्वल्स टू माइनस टू एक्स प्लस एट, एनो मीनिंग के टू एक्स प्लस वाई माइनस ट्वेल्व इक्वल्स टू जीरो। એટલે આ તમને રેખા બી સીનું સમીકરણ મળી ગયું। તો બિંદુ એમાંથી રેખા બી સી પર દોરેલા લંબની લંબાઈ, ધારો કે હું પી કહી દઉં, પી વન કહી દઉં, તો માનાંકમાં ટુ ઇન્ટુ ટુ પ્લસ વન માઇનસ ટ્વેલ્વ બાય રૂટમાં ફોર પ્લસ વન, રાઈટ। સો એનો મિનિંગ કે પી વન ઇઝ ઇક્વલ્સ ટુ આ ચાર ને એક પાંચ ઓછા બાર એટલે સેવન બાય રૂટ ફાઈવ, આ વેધ પી વન થઈ ગયો, આ પહેલું સમીકરણ આવી ગયું, બરાબર છે। તથા એ જ રીતે તમે રેખા એસીનું સમીકરણ શોધી લો, તો વાય માઇનસ વાય વન અપોન વાય ટુ માઇનસ વાય વન બરાબર એક્સ માઇનસ એક્સ વન અપોન એક્સ ટુ માઇનસ એક્સ વન। ઓકે, સો આના પરથી વાય માઇનસ ફોર બાય માઇનસ થ્રી ઇક્વલ્સ એક્સ માઇનસ ફોર બાય માઇનસ ટુ, તો ટુ વાય માઇનસ એટ ઇઝ ઇક્વલ્સ ટુ થ્રી એક્સ માઇનસ ટ્વેલ્વ, તો થ્રી એક્સ માઇનસ ટુ વાય અને માઇનસ ફોર ઇઝ ઇક્વલ્સ ટુ ઝીરો, આ રેખા એસીનું સમીકરણ છે। તો બિંદુ બીમાંથી રેખા એસી પર દોરેલા લંબની લંબાઈ, તો આને આપણે તમે પી ટુ કહી દો, તો બી બિંદુમાંથી રેખા પરના લંબની લંબાઈ એટલે થ્રી ઇન્ટુ ફાઈવ માઇનસ ટુ ઇન્ટુ ટુ માઇનસ ફોર બાય રૂટ ઓફ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર એટલે નાઇન પ્લસ ફોર। ઓકે, સો અહીંયા થઈ જશે પંદર ઓછા આઠ એટલે સેવન બાય રૂટ થર્ટીન, તો આ તમને પી ટુ મળી ગયું, રાઈટ। એટલે સેવન બાય રૂટ ફાઈવ, સેવન બાય રૂટ થર્ટીન। તો હજુ આપણી પાસે એક તો ઓપ્શન એ અને ઓપ્શન ડી બે ઓપ્શનમાં ચેક કરવું બાકી છે। તો એ જ રીતે હવે તમે બિંદરેખા એ બીનું સમીકરણ શોધી લો, તો એ બીના સમીકરણને શોધવા માટે વાય માઇનસ વાય વન અપોન વાય ટુ માઇનસ વાય વન બરાબર એક્સ માઇનસ એક્સ વન અપોન ટુ માઇનસ ફાઈવ, રાઈટ। તો અહીંયા થઈ જશે વાય માઇનસ ટુ અપોન માઇનસ વન ઇક્વલ્સ એક્સ માઇનસ ફાઈવ બાય માઇનસ થ્રી, સો થ્રી વાય માઇનસ સિક્સ ઇક્વલ્સ એક્સ માઇનસ ફાઈવ, સો એક્સ માઇનસ થ્રી વાય અને સામે લઈ જોઈએ બધું, તો પ્લસ વન ઇક્વલ્સ ટુ ઝીરો, એટલે આ રેખા એ બીનું સમીકરણ આવી ગયું। તો પી થ્રી બરાબર એટલે કે બિંદુ સીમાંથી રેખા પર દોરેલા લંબની લંબાઈ, અને સી બિંદુ છે આપણી પાસે ફોર ફોર, રાઈટ। તો એનો મિનિંગ કે માનાંકમાં ફોર માઇનસ થ્રી ઇન્ટુ ફોર પ્લસ વન બાય રૂટ ઓફ વન પ્લસ નાઇન, તો ચાર ને એક પાંચ અને બાર એટલે સેવન બાય રૂટ ટેન, સો આ પી થ્રી થઈ ગયું। અને હવે તમે ચેક કરો તો સેવન બાય રૂટ ફાઈવ, સેવન બાય રૂટ થ્રી અને સેવન બાય રૂટ ટેન, એટલે કે ઓપ્શન નંબર ડી ઇઝ ધી કરેક્ટ વન।
ओके सो होपफुली आ क्वेश्चन समझ में आया है. नेक्स्ट नेक्स्ट क्वेश्चन की अंदर तमने कीधु कि रेखा में पसार थता कि रेखाओ एक्स बराबर जीरो वाई बराबर जीरो एक्स प्लस वाई बराबर वन और सिक्स एक्स प्लस वाई बराबर त्रण थी बनता चतुष्कोण उगम बिंदु में पसार थता विकर्णन समीकरण मेलवो. अच्छा हमें चतुष्कोण बात है तो क्लियर है कि एक्स बराबर जीरो पहला तो आप एक काम करिए फिगर आउट कर लीए चार रेखाओं ने बराबर. तो एक्स बराबर जीरो रेखा एट्ले शिरोलम रेखा मैं तमने बराबर. वाई बराबर जीरो रेखा वाई बराबर जीरो रेखा एट समक्षितिज रेखा मैं आ रीते कहीं. अच्छा एक्स प्लस वाई बराबर वन एट आ रीते कहीं रेखा हे अने सिक्स एक्स प्लस वाई इज इक्वल्स टू थ्री. ओके सिक्स एक्स प्लस वाई इज इक्वल्स टू थ्री एटले पहला बिंदु विचारी लीए तो जीरो वन और वन जीरो में पसार थे तो अँ बिंदु थोड़ा मेन्शन कर लो कि अँ वन जीरो है अँ जीरो वन है. अच्छा तब सिक्स एक्स प्लस वाई बराबर त्रण विषे विचारो तो जो हूँ एक्सियाम जीरो लई लूँ तो वाईयाम त्रण थे और जो हूँ वाईयाम जीरो लई लूँ तो एक्सियाम हाफ थे बराबर. एटले पहली जे रेखा हशे ए रेखा वन जीरो ने जीरो वन एटले आ बे बिंदु में पसार थशे बराबर छे लाइक दिस. अने बीजी जे रेखा छे ए आ रीते कंईक मळशे तमने आ रीते बराबर. अने तमने जे चतुष्कोण मळे छे ए चतुष्कोण अहींया कंईक मळशे आ रीते एक बे त्रण अने चार आ रीते मळशे बराबर छे. तो कारण के चतुष्कोण कीधो है कोई फिक्स समांतर बाजू के सम बाजू नहीं राइट. तो क्लियर है कि तमने जे चार बिंदु मळशे ते मळशे ओ ए बी अने सी. तो आपणे थोड़ा मेन्शन करी दी कि आ जे रेखा है ते छे सिक्स एक्स प्लस वाई इज इक्वल्स टू थ्री आ जे रेखा थी ए थई जशे एक्स प्लस वाई बराबर वन. तो अहींया तमने एवं क्लियर खबर पड़शे कि जीरो जीरो मांथी पसार थती रेखा एटले कि विकर्णनुं समीकरण मेळवो तो कम्पलसरी ए जे विकर्ण है ए विकर्ण कंईक आ रीते ज हशे लाइक दस बराबर. जे ओबी विकर्ण हे तो ओबी विकर्ण शोधवा माटे मारे शू करवू पड़शे छेदबिंदु शोधवू पड़शे. तो आपणे एवं मेन्शन करी दईए कि अहीं रेखा एक्स प्लस वाई बराबर वन अने सिक्स एक्स प्लस वाई बराबर त्रणनुं छेदबिंदु बी होय. तो हवे जो तमारे छेदबिंदु शोधवू होय तो तमारे एलिमिनेशन मेथड अप्लाय करवी पड़शे अने एलिमिनेशन मेथड परथी तमे वाई ने कम्पेर करी लो तो सिक्स एक्स माइनस थ्री इज इक्वल्स टू एक्स माइनस वन तो फाइव एक्स इज इक्वल्स टू टू तो एक्स की वेल्यू तमने मिली जैसे टू बाय फाइव. जो एक्स की वेल्यू टू बाय फाइव हो तो वाई की वेल्यू वन माइनस टू बाय फाइव एट्ले थ्री बाय फाइव थी जैसे. तो यो मीनिंग के ओ ऑफ जीरो जीरो अने बी ऑफ टू बाय फाइव थ्री बाय फाइव માંથી પસાર થતા વિકર્ણનું સમીકરણ y માઇનસ ઝીરો બાય થ્રી બાય ફાઇવ માઇનસ ઝીરો ઇક્વલ્સ x માઇનસ ઝીરો પણ ટુ બાય ફાઇવ માઇનસ ઝીરો. તો એનો મિનિંગ કે ફાઇવ વાય બાય થ્રી ઇઝ ઇક્વલ્સ ટુ ફાઇવ એક્સ બાય ટુ તો ઇમ્પ્લાઇઝ થ્રી એક્સ માઇનસ ટુ વાય ઇક્વલ્સ ટુ ઝીરો राइट. सो थ्री एक्स माइनस टू वाई इक्वल्स टू जीरो आमारो आंसर आई जैसे दैट इज ऑप्शन नंबर ए राइट. एट धारो कि कोई एम विचारे कि चतुष्कोण एट आप पेरेल लाइन्स लैने चालीशू तो यो अँ पॉइंट क्लियरिफाई थे नहीं. ओके एट मैं तमने याम भूमिति में जो बता दीद. ओके चलो नेक्स्ट नंबर सेवन. नंबर सेवन की अंदर है कि त्रिकोण ओबीसी शिरोबिंदुओं तमने अनुक्रमे आपी दीदा है बराबर. त्रिकोण ओ बी सी ना शिरोबिंदुओं तमारी पासे छे तो आपणे एवुं कही दईए कि भाई ओ ऑफ जीरो जीरो बी ऑफ माइनस थ्री माइनस वन अने सी ऑफ माइनस वन माइनस थ्री. तो बी सी ने समांतर अने उगम बिंदु थी वन बाय टू अंतरे होय बराबर तथा ओ बी अने ओ सी ने छेदती होय तेवी रेखानुं समीकरण मेळवो. चलो तो सौथी पहेला अगेन आने फिगर आउट करी लईए तो तमे चेक करो तो बी बिंदु अने सी बिंदु बंने तमने त्रीजा चरण में आप्या छे बराबर. एटले अहींया धारो कि आपणे वाई एक्स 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 बताई दईए त्रीजा चरण में होय एटले तमे जरा आ रीते पण विचारी लो
बराबर। तो त्रीजा चरण की अंदर माइनस थ्री वन अने माइनस वन माइनस थ्री आ जो बिंदु आपने जोतु हो तो ये रेखा कम्पलसरी कहीं आ रीते तमने मळशे। मानी लो के आ रीते कहीं होय रेखा बी सी आपने मानी लईए। हवे आपणे पॉइंट आउट करी लईए तो माइनस थ्री माइनस वन एटले एक्सियाम माइनस थ्री अने वाईयाम माइनस वन एटले अहींया धारो के बी बिंदु आए अने माइनस वन माइनस एटले धारो के अहींया सी बिंदु आए बराबर। तो आ रेखा बी सी थई गई। हवे तमने एवुं कीधुं छे के बी सी ने समांतर बराबर अने ओ बी एटले अहींया धारो के ओ होय तो ओ थी बी अने ओ थी सी ने छेदे छे बराबर। तो तमे ओ बी ने ओ सी पण अत्यारे टेम्पररी बतावी दो तो वांधो नहीं आवे। एटले धारो के अहीं आपणे ओ बी कही दईए आ ओ सी कही दईए बराबर। आ बंने ने छेदती रेखा होवी जोईए बराबर। तो क्लियर छे के ए जे रेखा हशे ए कन्फर्म कंईक आ रीते थशे बराबर। जे मांगेल रेखा हशे अने आ मांगेल रेखानुं झीरो झीरोथी अंतर तमने केटलुं आप्युं छे कम्पलसरी वन बाय टू आप्युं छे। तो सौथी पहेला तो आपणे अहीं धारी लईए के भाई धारो के रेखा बी सीनुं समीकरण पहेला तो लेवुं पड़े। तो बी सीनुं समीकरण तो वाई माइनस माई वाई वन अपॉन वाय टू माइनस वाय वन बराबर एक्स माइनस एक्स वन अपॉन एक्स टू माइनस एक्स वन। तो वाई प्लस थ्री अपॉन टू इक्वल्स एक्स प्लस वन अपॉन माइनस टू। तो ये तमने मिली जैसे माइनस वाय माइनस थ्री इज इक्वल्स टू एक्स प्लस वन। दैट मीन्स के एक्स प्लस वाय प्लस फोर इक्वल्स टू झीरो बराबर है। तो बी रेखा बी सी ने समांतर रेखानु समीकरण कन्फर्म एक्स प्लस वाय प्लस के बराबर झीरो थशे। हवे आ जे रेखा छे जेनुं उगम बिंदु थी अंतर हाफ छे राइट। तो एनो मीनिंग के हाफ इज इक्वल्स टू मानांकमां झीरो प्लस झीरो प्लस के अपॉन वन प्लस वन। सो वन बाय टू इज इक्वल्स टू मोड ऑफ के बाय रूट टू। तो मानांकमां के इज इक्वल्स टू रूट टू इम्प्लाइज के इक्वल्स प्लस और माइनस रूट टू थई जशे। अने जो के इक्वल्स प्लस और माइनस रूट टू थई गयुं होय बराबर तो एनो मीनिंग सॉरी वन बाय रूट टू थशे माय मिस्टेक वन अपॉन रूट टू थशे एटले प्लस और माइनस के नी वेल्यू प्लस और माइनस वन बाय रूट टू बराबर। तो माटे मांगेल रेखानुं समीकरण एक्स प्लस वाय इज इक्वल्स टू प्लस और सॉरी एक्स प्लस वाय प्लस और माइनस वन बाय रूट टू इक्वल्स टू झीरो। હવે તમે આખા સમીકરણને બે વડે ગુણી દો તો ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ ઓર માઇનસ રૂટ ટુ ઇક્વલ્સ ટુ ઝીરો। પણ હવે જો તમે આના પરથી બે શરત મળે તમને, પહેલી શરત ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ રૂટ ટુ ઇક્વલ્સ ટુ ઝીરો અને ટુ એક્સ પ્લસ ટુ વાય માઇનસ રૂટ ટુ ઇક્વલ્સ ટુ ઝીરો। પણ આ માઇનસ રૂટ ટુ ઇક્વલ્સ ટુ ઝીરોવાળી શરત શક્ય નથી, કારણ કે જ્યારે તમે બીજી શરત લેશો એટલે કે ટુ એક્સ પ્લસ ટુ વાય માઇનસ રૂટ ટુ વાળી શરત લેશો તો એ રેખા પ્રથમ ચરણમાંથી પસાર થઈ જશે। બટ તમને કીધું છે કે ઓ બી અને ઓ સીને છેદતી હોવી જોઈએ, એનો મિનિંગ કે ધીસ વિલ બી યોર આન્સર દેટ ઇઝ ટુ એક્સ પ્લસ ટુ વાય પ્લસ રૂટ ટુ ઇક્વલ્સ ટુ ઝીરો ઓકે દેટ ઇઝ ઓપ્શન નંબર એ। હવે આ ક્લેરિફાઈ એટલે કરું છું કારણ કે તમે જુઓ તો ઓપ્શનમાં એ પણ છે ને બી પણ છે, બંને જ ઓપ્શન છે જે તમારો જવાબ તરીકે આવ્યા છે। પણ આપણે કમ્પલસરી કોને કાઉન્ટ કરીશું, ઓપ્શન એને જ, બિકોઝ તમારે જો રેખા બી સીને છેદતી એટલે કે ઓ બી અને ઓ સીને છેદતી રેખા જોતી હોય તો એ કમ્પલસરી રેખા કયા ચરણમાંથી પસાર થવી જોઈએ, ત્રીજા ચરણમાંથી પસાર થવી જોઈએ અને ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે ઓપ્શન એને સાચો ગણો ઓકે। ચાલો નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર છે કે થીટાની અંતરાલ ઝીરોથી પાઈમાં શક્ય બધી જ કિંમતોનો ગણ મેળવો કે જેથી બિંદુઓ વન ટુ અને સાઈન કોસ એ રેખા એક્સ પ્લસ વાય બરાબર વનની એક જ બાજુએ હોય। હવે યાદ કરો તો આપણે એવી થિયરી સ્ટડી કરીને આવ્યા છે કે જો બિંદુઓ રેખાની એક જ બાજુએ હોય તો બંને બિંદુઓ વડે રેખાનું સમાધાન કરવાથી નિશાની સેમ મળવી જોઈએ, એટલે ક્યાં તો બંનેનો જવાબ ધન આવવો જોઈએ અથવા તો બંનેનો જવાબ ઋણ આવવો જોઈએ। તો અહીંયા પહેલાં એમ ધારી લઉં કે પહેલું બિંદુ જે છે
पी ऑफ 1 2 અને ક્યુ ઓફ સાઇન થીટા કોસ થીટા છે અને રેખા છે એક્સ પ્લસ વાય માઇનસ 1 બરાબર 0. ચાલો સૌથી પહેલાં તમે આ જે બિંદુ 1 2 છે એના વડે રેખાનું સમાધાન કરાવો. તો 1 + 2 - 1 = 2, દેટ ઇઝ ગ્રેટર દેન 0. તો અહીં બિંદુઓ રેખાની એક જ બાજુએ હોય અને જો 1 2 વડે સમાધાન કરાવવાથી જવાબ ધન મળ્યો હોય તો ઇમ્પ્લાઇઝ સાઇન થીટા અને કોસ થીટા, એટલે કે એક્સ બરાબર સાઇન થીટા, વાય બરાબર કોસ થીટા માઇનસ 1 પણ જવાબ કેવો થવો જોઈએ? ગ્રેટર દેન 0 થવો જોઈએ. દેટ મીન્સ કે સાઇન થીટા પ્લસ કોસ થીટા ગ્રેટર દેન 1. ઓકે, તો સાઇન થીટા પ્લસ કોસ થીટાનો જવાબ ગ્રેટર દેન શું થશે? 1 થશે. તો હવે તમારે એવું ચેક કરવું છે કે આવું કયા અંતરાલમાં પોસિબલ બને. તો ભાઈ પહેલો અંતરાલ આપ્યો છે 0 થી લઈને π/4, બીજો અંતરાલ છે 0 થી 3π/4, ત્રીજો અંતરાલ છે π/4 થી 3π/4 અને છેલ્લો અંતરાલ છે 0 થી π/2. હવે ક્લિયર છે કે 0 થી 3π/4 અને π/4 થી 3π/4ના અંતરાલમાં વચ્ચે કશે? સેકન્ડ ક્વોડ્રન્ટ આવશે, અને સેકન્ડ ક્વોડ્રન્ટ આવશે એટલે એમાં કોસ નેગેટિવ થશે, બરાબર. અને જેવું કોસ નેગેટિવ થઈ જાય તો એનો મિનિંગ કે સાઇનમાંથી એની વેલ્યુ સબસ્ટ્રેક્ટ થશે. તમે એવું જો ઓબ્ઝર્વ કરતા હો તો 3π/4 એટલે ક્યાં આવશે? તો કે અહીંયા કશે 3π/4 આવે, બરાબર. એટલે આ જે ઇન્ટરવલ છે એમાં કોસની વેલ્યુ નેગેટિવ છે. હવે ભલે સાઇનની વેલ્યુ મેક્સિમમ પણ લઈ લો તમે, પણ કોસની વેલ્યુ એમાંથી સબસ્ટ્રેક્ટ થશે એટલે આન્સર 1 કરતાં તો લેસ જ આવશે, એટલે બી અને ડી ઓપ્શન તો એમ જ કેન્સલ થઈ જશે. સવાલ હવે અહીંયા ઊભો થાય છે કે એ અને બીમાંથી કયો, ડીમાંથી કયો ઓપ્શન સાચો? તો સાઇન થીટા પ્લસ કોસ થીટાનો મેક્સિમમ આન્સર તમે અહીં ઓબ્ઝર્વ કરો તો ટ્રિગોનોમેટ્રીમાં તમે એવું સ્ટડી કરીને આવ્યા છો, હું અહીંયા પ્રોપર્ટી બતાવી દઉં કે એ કોસ થીટા પ્લસ બી સાઇન થીટા જે હોય, બરાબર, એ કોસ થીટા પ્લસ બી સાઇન થીટા, બરાબર, નો જવાબ બિલોંગ્સ ટુ -√a² + b² થી + √a² + b² સુધીનો જશે, બરાબર. એટલે જો તમે એમ વિચારો કે સાઇન થીટા પ્લસ કોસ થીટાની હું વાત કરું તો સાઇન થીટા પ્લસ કોસ થીટાનો આન્સર હંમેશા કોની વચ્ચે હશે? તો કે -√2 થી લઈને +√2ની વચ્ચે હશે, કન્ફર્મ, રાઈટ. બીજી વસ્તુ, તમારી પાસે જે બે ઓપ્શન બાકી છે જેમાં થીટા બિલોંગ્સ ટુ 0 થી π/4 ને 0 થી π/2 છે, તો હંમેશા 0 થી લઈને π/4 કે 0 થી લઈને π/2 એટલે કે પ્રથમ ચરણમાં તો સાઇન અને કોસ બંને ધન જ થવાના. હવે જો સાઇન અને કોસ બંને ધન થતા હોય એનો મિનિંગ કે બંનેની વેલ્યુનું એડિશન થવાનું છે, બરાબર. હવે તમે મિનિમમ વેલ્યુ 0 વિચારો સપોઝ, તો જે પોઈન્ટ પર સાઇનની વેલ્યુ એટલે કે થીટાની વેલ્યુ 0 હશે ત્યાં કોસની વેલ્યુ 1 થશે. એટલે જો હું થીટા બરાબર 0 લઉં તો કોસની વેલ્યુ કોસ 0 પરથી 1 થવાની, બરાબર, અને સાઇનની વેલ્યુ 0 થવાની, બરાબર છે. સાઇન 0 0 થશે. તો તમે જ્યારે આ બેની વેલ્યુને એડિશન કરો તો તમને એક્ઝેક્ટ આન્સર 1 મળી જશે. હવે જેમ જેમ તમે થીટાની વેલ્યુ 0 થી વધારતા જાઓ તેમ કોસની વેલ્યુ વધતી જશે અને સાઇનની વેલ્યુ ઘટતી જશે, પણ બંનેનું જે એડિશન છે ને એ કમ્પલસરી 1 થી કેવું રહેશે? ઉપર જ રહેશે, રાઈટ. અને સેમ વસ્તુ જેવી તમે π/2 મૂકશો, એટલે કે જ્યારે થીટા બરાબર π/2 મૂકશો તો કમ્પલસરી કોસ π/2નો જવાબ 0 અને સાઇન π/2નો જવાબ 1, તો આ બંનેનું પણ એડિશન એક્ઝેક્ટલી કેટલું થશે? 1 જ થશે, બરાબર. અને આ બંને વચ્ચેના ઇન્ટરવલમાં કોન્સ્ટન્ટ કમ્પલસરી જે વેલ્યુઝ જે છે સાઇન પ્લસ કોસની એ 1 થી વધશે જ, અને મેક્સિમમ વેલ્યુ કયા પોઈન્ટ પર હશે? તો કે π/4 પર હશે. તો સાઇન π/4 પ્લસ કોસ π/4 તમે કરશો તો 1/√2 + 1/√2, એટલે આન્સર તમને √2 મળશે જે ગ્રેટર દેન 1 જ છે. તો એનો મિનિંગ કે ઓવરઓલ ફાઇનલ જે થીટા હશે ને ભાઈ એ ઓપન ઇન્ટરવલ 0 થી લઈને π/2ની વચ્ચે હશે. અચ્છા, અત્યારે તમારા લેવલ પર વિકલનનો કન્સેપ્ટ આમાં યુઝ નથી કરવો, અધરવાઇઝ વિકલન પરથી ડાયરેક્ટ જ તમને ખબર પડી જાય કે મહત્તમ વેલ્યુ ક્યાં મળશે, કે π/4 પર કેમ મહત્તમ વેલ્યુ મળે છે તે. પણ અત્યારે આપણે નોર્મલ વેથી વિચારવું હોય તો ટ્રિગોનોમેટ્રિકનો ઉપયોગ કરીને તમે આ રીતે વિચારી શકશો. ઓકે, ચાલો નેક્સ્ટ, એટલે કે તમને આન્સર મળી જશે ડી, 0 થી લઈને π/2ની વચ્ચે. ત્યારબાદ રેખાઓ અને રેખાઓના ગુરુકોણ દ્વિભાજકનું સમીકરણ. હવે આને શોધતા પહેલાં
एक नानी थियरी हूँ तमने बतावी दऊँ, बराबर। एक नानी थियरी आपणे चेक करी लईए कि भाई रेखाना द्विभाजको, रेखाना द्विभाजको तो के रेखाओ a1x प्लस b1y प्लस c1 बराबर 0 अने a2x प्लस b2y प्लस c2 बराबर 0 बराबर। आ बे रेखाओ माटे मारे शोधवा छे द्विभाजक। हवे ध्यान थी समझो के द्विभाजक नो मीनिंग शुं थशे। तो जो हूँ बे रेखाओ बताऊँ तमने कि धारो कि आ पहली रेखा है आ बीजी रेखा है, बराबर है। हवे आ बे रेखा माटे बे रेखा वच्चे नो खूणो, धारो कि अहीं थीटा वन है, अहीं थीटा टू है, तो आ थीटा वन नो कोई द्विभाजक हशे, एज रीते आ थीटा टू नो द्विभाजक हशे। तो एनो मीनिंग के तमने L1 अने L2 बे रेखाओ मळी भाई, बराबर। L1 अने L2 बे रेखाओ मळी। तो सर हवे अहीं L1 अने L2 शुं हशे? तो के भाई जो थीटा वन लघु कोण होय तो थीटा टू गुरु कोण हशे। क्या या केस में? ज्यारे रेखाओ परस्पर लंब नथी त्यारे। जो बे रेखाओ परस्पर लंब एकबीजाने छेदे छे तो बहु क्लियर थई गयुं के भाई 45 डिग्री पर ज तमने द्विभाजक मळशे, खूणाना रेखाना द्विभाजक मळशे, राइट। पण अहींया जे शरत छे एमां आपणे एवी वात करीए छीए के जेनी अंदर रेखाओ वच्चेनो कोई चोक्कस खूणो होय, परस्पर लंब नहीं हशे। तो आ केस में क्या तो बे रेखा वच्चे लघुकोण बनशे अथवा तो बे रेखा वच्चे कम्पलसरी गुरुकोण बने। जो एक खूणो लघुकोण बनतो हशे तो ऑटोमेटिकली तमे जोई शको छो तेम तमने गुरुकोण मळशे। तो हवे बे रेखाओ L1 अने L2 पैकी कोई एक रेखा लघुकोणनो द्विभाजक हशे अने कोई एक रेखा गुरुकोणनो द्विभाजक हशे, बराबर। तो कई रेखा लघुकोणनो अने कई रेखा गुरुकोणनो द्विभाजक बनशे એની આપણે અહીંયા શરત ચેક કરવી છે। તો સમજો, તો જો બે રેખા a1x b1y c1 બરાબર 0 અને a2x b2y c2 બરાબર 0 હોય તો રેખાના દ્વિભાજકોનું સમીકરણ a1x પ્લસ b1y પ્લસ c1 બાય રૂટ ઓફ a1 સ્ક્વેર પ્લસ b1 સ્ક્વેર ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ a2x b2y પ્લસ c2 બાય રૂટ ઓફ a2 સ્ક્વેર પ્લસ b2 સ્ક્વેર। હવે શરત કે સર પ્લસ ક્યારે માઇનસ ક્યારે? તો બહુ ધ્યાનથી સમજો અહીંયા, તો કે c1 ગ્રેટર દેન 0 અને c2 ગ્રેટર દેન 0 માટે પહેલું a1 a2 પ્લસ b1 b2 ગ્રેટર દેન 0 હોય તો પ્લસ નિશાની માટ સાથે ગુરુકોણ કહેવાય અને માઇનસ નિશાની લઘુકોણનો દ્વિભાજક હોય। પણ જો એ જ વસ્તુ a1 a2 પ્લસ b1 b2નો આન્સર લેસ 0 આવશે તો પ્લસ નિશાની લઘુકોણનો દ્વિભાજક હોય અને માઇનસ નિશાની ગુરુકોણનો દ્વિભાજક હોય। આ થિયરી તમારે યાદ રાખવી પડે, રાઈટ। ફરી એક વખત જોઈ લો કે સૂત્ર તો બે છે તમારી પાસે, રાઈટ, કે એક પ્લસમાં પણ છે ને એક માઇનસમાં પણ છે। પણ એ પ્લસ કે માઇનસમાંથી કયા સૂત્રને યુઝ કરવું એનો બધો આધાર કોની પર રહ્યો છે? તો કે c1 c2ની વેલ્યુ પર રહ્યો છે, બરાબર। જો c1 અને c2ની વેલ્યુ ગ્રેટર દેન 0 રાખવી પડશે તમારે, એ કેસમાં a1 a2 પ્લસ b1 b2નો જવાબ જો ધન આવશે તો પ્લસ નિશાનીવાળી રેખા જે તમને મળશે એ કેવી મળશે? ગુરુકોણ મળશે, રાઈટ। અને માઇનસ નિશાનીવાળી જે રેખા છે એ તમને લઘુકોણનો દ્વિભાજક આપશે, બરાબર। એ જ રીતે જો a1 a2 પ્લસ b1 b2ની વેલ્યુ ઋણ આવશે તો પ્લસ નિશાનીવાળી જે રેખા તમને, એટલે કે અહીંયા પ્લસ અને માઇનસ જે છે એમાંથી જ્યારે તમે પ્લસ નિશાની લેશો તો જવાબ જે તમને રેખાનો મળશે એ લઘુકોણનો દ્વિભાજક હશે અને માઇનસ નિશાનીવાળી જે રેખા તમને મળશે સાથે લઈ તમે જે રેખા શોધશો એ ગુરુકોણનો દ્વિભાજક મળશે। એટલે હવે સર આનો અપ્લાય આપણે કરીએ, ધારો કે તો હવે તમે અહીંયા જવાબ ચેક કરો કે તમને અહીંયા જે રેખા આપી છે
કે પહેલી રેખા છે એક્સ માઇનસ ટુ વાય પ્લસ ફોર ઇઝ ઇક્વલ્સ ટુ ઝીરો, બીજી રેખા છે ફોર એક્સ માઇનસ થ્રી વાય પ્લસ ટુ ઇક્વલ્સ ટુ ઝીરો. ચાલો પહેલી રેખા પરથી એ વન બરાબર વન, બી વન બરાબર માઇનસ ટુ, સી વન બરાબર ફોર, બીજી રેખા પરથી એ ટુ બરાબર ફોર, બી ટુ બરાબર માઇનસ થ્રી ને સી ટુ બરાબર ટુ. ચાલો પહેલું તો સી વન અને સી ટુ તો ધન જ છે. ચાલો તો અહીં સૌથી પહેલાં આપણે એ વન એ ટુ પ્લસ બી વન બી ટુની શરત ચેક કરી લઈએ. તો એ વન એટલે વન, એ ટુ એટલે ફોર, બી વન એટલે માઇનસ ટુ, બી ટુ એટલે માઇનસ થ્રી. તો ફોર પ્લસ સિક્સ ઇક્વલ્સ ટુ ટેન, દેટ ઇઝ પોઝિટિવ. તો એનો મિનિંગ કે માટે જો આ નિશાની ધન આવી અને તમારે ચેક કરવું છે ગુરુ કોણ, તો કન્ફર્મ કે એ વન એક્સ બી વન વાય સી વન બાય એ સ્ક્વેર, એ વન સ્ક્વેર પ્લસ બી વન સ્ક્વેર ઇક્વલ્સ ટુ એ ટુ એક્સ બી ટુ વાય સી ટુ બાય રૂટ ઓફ એ ટુ સ્ક્વેર પ્લસ બી ટુ સ્ક્વેર. મેં કઈ નિશાની લીધી છે? પ્લસની નિશાની લીધી છે. કઈ શરતના અકોર્ડિંગ? તો આ શરતના અકોર્ડિંગ ચેક કરો કે જો સી વન ધન સી ટુ ધન, એ વન એ ટુ બી વન બી ટુનો સરવાળો ધન આવશે, તો પ્લસ નિશાની લેવાથી જે રેખાનું સમીકરણ મળશે એ આપણને ગુરુકોણના દ્વિભાજકનું સમીકરણ આપશે. એટલે હવે તમે વેલ્યુ મૂકી દો અંદર, તો માટે એક્સ માઇનસ ટુ વાય પ્લસ ફોર બાય રૂટ ઓફ વન પ્લસ ફોર ઇઝ ઇક્વલ્સ ટુ ફોર એક્સ માઇનસ થ્રી વાય પ્લસ ટુ બાય રૂટ ઓફ સિક્સટીન પ્લસ નાઇન. તો એક્સ માઇનસ ટુ વાય પ્લસ ફોર બાય રૂટ ફાઇવ ઇક્વલ્સ ટુ ફોર એક્સ માઇનસ થ્રી વાય પ્લસ ટુ અપોન ફાઇવ. ચલો આ રૂટ ફાઇવ ને ફાઇવ એટલે અહીંયા રૂટ ફાઇવ બચશે, તો એનો મિનિંગ કે રૂટ ફાઇવ એક્સ માઇનસ ટુ રૂટ ફાઇવ વાય પ્લસ ફોર રૂટ ફાઇવ ઇક્વલ્સ ટુ ફોર એક્સ માઇનસ થ્રી વાય પ્લસ ટુ, રાઇટ? અને હવે તમે રૂટ ફાઇવ એક્સને સામે લઈ જશો તો ફોર એક્સ માઇનસ રૂટ ફાઇવ એક્સ થ્રી વાય માઇનસ પ્લસ ટુ રૂટ ફાઇવ વાય અને ટુ માઇનસ ફોર રૂટ ફાઇવ ઇક્વલ્સ ટુ ઝીરો. હેન્સ ફોર માઇનસ રૂટ ફાઇવ એક્સ પ્લસ ટુ રૂટ ફાઇવ માઇનસ થ્રી વાય અને માઇનસ પ્લસ ટુ માઇનસ ફોર રૂટ ફાઇવ એ તમારો આન્સર થઈ જશે, રાઈટ? સો ધીસ ઇઝ યોર આન્સર. અને હવે તમે આને ચેક કરવા માગતા હો તો ઓપ્શન સાથે ચેક કરી લો, રાઈટ? સો ઓપ્શન પરથી ફોર માઇનસ રૂટ ફાઇવ એક્સ માઇનસ થ્રી માઇનસ ટુ રૂટ ફાઇવ વાય, રાઈટ, પ્લસ ટુ માઇનસ રૂટ ફાઇવ, દેટ ઇઝ ઓપ્શન નંબર એ. પણ ખાસ ધ્યાન કે આ જે શરત આપણે ચેક કરી એને માટે તમને જે મેં થિયરી યાદ કરાવી રખાવી એ થિયરી કમ્પલસરી તમારે યાદ રાખવી પડશે, અધરવાઇઝ આ ક્વેશ્ચનને સોલ્વ કરવું તમારા માટે ડિફિકલ્ટ બની જશે. ઓકે, ચાલો નેક્સ્ટ. તમને રેખા આપી દીધી છે, ત્રણ રેખાના સમીકરણ આપી દીધા છે. પહેલી રેખા છે એક્સ પ્લસ થ્રી વાય ઇઝ ઇક્વલ્સ ટુ ફોર, બીજી રેખા છે થ્રી એક્સ પ્લસ વાય ઇઝ ઇક્વલ્સ ટુ ફોર અને એક રેખા છે એક્સ પ્લસ વાય ઇઝ ઇક્વલ્સ ટુ ફોર. તો ત્રિકોણનો પ્રકાર તમારે શોધવો છે. ઓકે, ચાલો તો માની લઈએ કે ભાઈ ત્રણ ત્રિકોણની ત્રણ બાજુઓ પરથી તમને એક ત્રિકોણ મળે છે. ત્રણ બાજુઓ રેખાના સમીકરણ પરથી ધારો કે તમને એક ત્રિકોણ મળે છે આ રીતે, રાઈટ? અત્યારે મને ખબર નથી કે એ રેખા કયું ત્રિકોણ છે, આપણે એક રેન્ડમ ત્રિકોણને કન્સિડર કરી લઈએ, બરાબર? ચલો પહેલું ત્રિકોણ આપણે કહી રેખા કહી દઈએ એક્સ પ્લસ વાય બરાબર ઝીરો, બીજા ત્રિકોણને કહી દઈએ એક્સ પ્લસ થ્રી વાય ઇઝ ઇક્વલ્સ ટુ ફોર અને અહીંયા થ્રી એક્સ પ્લસ વાય ઇઝ ઇક્વલ્સ ટુ ફોર, બરાબર છે? ત્રણેયનું છેદબિંદુ આપણે કહી દઈએ એ બી અને સી. હવે જુઓ, તમારી પાસે બે ઓપ્શન છે. ક્યાં તો તમે રેખાના ઢાળનો ઉપયોગ કરીને ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી શોધી લો, એટલે કે બે રેખા વચ્ચેના ખૂણાનું સૂત્ર કયું યાદ હોય તો ટેન થીટા બરાબર માનાંકમાં એમ વન માઇનસ એમ ટુ બાય વન પ્લસ એમ વન એમ ટુ. જો તમને કોઈપણ બે ખૂણા સમાન દેખાય તો એનો મિનિંગ એ બંને ખૂણાની સામસામેની બાજુઓ પણ સમાન, દેટ મીન્સ કે ત્રિકોણ સમદ્વિભુજ બાજુ. જો બે ખૂણાના ઢાળનો સરવાળો એટલે કે જો કોઈક જગ્યાએ થીટા 90 ડિગ્રી આવી જાય તો એનો મિનિંગ કે કાટકોણ ત્રિકોણ થઈ જાય. જો ત્રણેય માટે ખૂણા એટલે ધારો કે આપણે આને આલ્ફા કહી દઈએ, થીટા વન કહી દઈએ, થીટા ટુ કહી દઈએ અને થીટા થ્રી કહી દઈએ, તો જો ટેન થીટા વન બરાબર ટેન થીટા ટુ બરાબર ટેન થીટા થ્રી થઈ જશે તો તમે એને સમબાજુ કહેશો, રાઈટ? આ પહેલો ઓપ્શન છે.
बीजा ऑप्शन ने माटे तमारी पासे ए बी ने सी त्रणे त्रण शिरोबिंदु शोधी लो अने शिरोबिंदु शोध्या पछी तमे अंतर शोधी लो बराबर। पण आपणे खूणानो उपयोग करीने चालीए तो पहली रेखानो ढाळ एम वन એટલે કે 3x હું અહીંયા સાત બાજુમાં જ લખું એટલે ખ્યાલ આવી જાય। બોલો આ રેખાનો ઢાળ m1 બરાબર માઇનસ વન થર્ડ, આ રેખાનો ઢાળ m2 બરાબર માઇનસ થ્રી, અને આ રેખાનો ઢાળ m3 બરાબર માઇનસ વન। ચાલો પહેલું આપણે શોધી લઈએ ટેન થીટા વન। ટેન થીટા વન એટલે શું છે? તો કે m2 અને m3 એટલે કે m3 અને m1 વચ્ચેનો ખૂણો છે બરાબર। તો m1 માઇનસ m3 बाय वन प्लस एम वन एम थ्री एट्ले कि टेन थीटा वन बराबर माइनस वन थर्ड प्लस वन अपॉन वन प्लस वन थर्ड। तो यह मीनिंग के टेन थीटा वन बराबर टू बाय फोर, ओके, अने टू बाय फोर एट्ले मड़ी जैसे वन बाय टू। चलो आ पहला बे वच्चे नो खूण आवी गयो। तथा टेन थीटा टू विचारीए, टेन थीटा टू एटले एम थ्री अने एम टू वच्चेनो खूणो, तो एनो मीनिंग के एम थ्री माइनस एम वन अपॉन वन प्लस एम थ्री एम वन, ओके। तो माइनस थ्री प्लस वन अपॉन वन प्लस थ्री, तो तमने ख्याल आवी जशे के टेन थीटा टू पण जे छे केवो आवे छे तमारी पासे वन बाय टू ज आवशे, बिकॉज माइनस टू बाय फोर एटले वन बाय टू बराबर। अने एज रीते हवे तमे टेन थीटा थ्री शोधी लो तो ए तमने मड़ी जशे एम थ्री एम टू माइनस एम वन, सॉरी एम वन, हाँ राइट, बाय वन प्लस एम वन अने एम टू। तो एनो मीनिंग के माइनस थ्री प्लस वन थर्ड बाय वन प्लस वन थई जशे। तो एनो मीनिंग के टेन थीटा थ्री जे छे, टेन थीटा थ्री जे छे ए तमने मड़ी जशे एट बाय टू। तो एनो मीनिंग के टेन थीटा थ्री बराबर फोर। तो अहीं आपणे कही शकीए के अहीं टेन थीटा वन बराबर टेन थीटा टू इम्प्लाइज थीटा वन बराबर थीटा टू होवाथी त्रिकोण कयो थशे भाई? समद्विभुज त्रिकोण थाय, ओके। सो आजना सेशन पूरतुं आटलू राखीए, बाकीना क्वेश्चन्स ने आपणे नेक्स्ट सेशननी अंदर कंटीन्यू करीशुं। थैंक यू फ्रॉम माय साइड।